જો તમારા ઘરે 2 વર્ષથી નાના બાળકો છે તો આ સમાચાર તમારા માટે છે। નાના બાળકો માટે ખૂબ જ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે। મધ્યપ્રદેશના છિંદવાડમાં કફ સિરપ પીતા 16 બાળકોના મોત નીપજ્યા છે। જી હા, અને આ કફ સિરપ બનાવતી કંપની ગુજરાતનું હોવાનું સામે આવ્યું છે। મધ્યપ્રદેશ સરકારે ગુજરાતની આ કફ સિરપ બનાવતી કંપનીને નોટિસ પાઠવી છે અને તપાસના આદેશ આપ્યા છે। આ સાથે રાજ્ય સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે। ગુજરાતના રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાતની આજે કફ સિરપ બનાવતી કંપનીઓ છે તેમને નોટિસ પાઠવી છે। મહત્વપૂર્ણ છે કે ગુજરાતમાં 500થી વધુ કંપનીઓ કફ સિરપ બનાવી રહી છે અને આ કફ સિરપની વાત કરીએ તો કફ સિરપમાં ડાયઇથેનિલ ગ્લાયકિન નામનું કેમિકલ આવે છે। તેનું પ્રમાણ 0.01% જ હોવું જોઈએ। 0.1% કરતાં જો વધુ પ્રમાણ તેનું હોય તો કિડની ફેલ થવાની અને મોતનું કારણ પણ તેમાં જવાબદાર હોઈ શકે છે। આ ડાયઇથેનિલ ગ્લાયકિનનું પ્રમાણ 2 કંપનીઓમાં 0.1% કરતાં વધુ મળી આવતા રાજ્ય સરકાર સતર્ક બની છે અને રાજ્ય સરકારે તમામ કફ સિરપ બનાવતી કંપનીઓને નોટિસ પાઠવી છે। કારણ કે નાના બાળકોને કફ સિરપ અપાવવામાં આવતી હોય છે। નાના બાળકોને શરદી, ખાંસી, તાવ થતો હોય ત્યારે વાલીઓ સામાન્ય રીતના તેમને કફ સિરપ આપતા હોય છે, પરંતુ અત્યારે નાના બાળકોને કફ સિરપ આપતા પહેલાં ચેતી જજો। આ કફ સિરપ એ મોતનું કારણ બની શકે છે અને તેને જ લઈને હવે રાજ્ય સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે। કારણ કે મધ્યપ્રદેશના છિંદવાડામાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે। 16 બાળકોના મોત નીપજતા એ મધ્યપ્રદેશ સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે અને સાથે સાથે ગુજરાત સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે। કારણ કે આ કફ સિરપ બનાવતી કંપની ગુજરાતની હોવાનું સામે આવ્યું છે। ગુજરાતમાં 500થી વધુ કંપનીઓ કફ સિરપ બનાવી રહી છે, જેમાં 2 કંપનીની બેદરકારી અત્યારે સામે આવી છે અને કફ સિરપમાં જે કેમિકલનું પ્રમાણ વધુ મળ્યું છે તેને જોતાં જ ગુજરાત સરકારે પણ તાજેતરમાં કફ સિરપનો જથ્થો જે બજારમાં ગયો છે તેનો પાછો ખેંચવાનો આદેશ જાહેર કર્યો છે। એટલે કે આ કફ સિરપ એ બાળકો માટે હાનિકારક હોઈ શકે છે। તેને જોતાં જ આની ગંભીરતાને જોતાં રાજ્ય સરકારે મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને કફ સિરપનો જથ્થો પાછો ખેંચવાનો આદેશ આપ્યો છે। આગામી સમયમાં આ કફ સિરપ બનાવતી કંપનીઓ સામે તપાસ થઈ શકે છે અને તપાસમાં જો કોઈ બેદરકારી સામે આવે તો આ કંપની બેન પણ થઈ શકે છે। અત્યારે મહત્ત્વપૂર્ણ સમાચાર છે કે આજે કફ સિરપ બનાવતી કંપનીઓ સામે તપાસના આદેશ આપ્યા છે, ત્યારે આગામી સમયમાં શું સામે આવે છે તે જોવાનું રહ્યું। અત્યારે તો તમે જો બાળકને કફ સિરપ આપતા હોય તો ચેતી જજો, અને કારણ કે આ કફ સિરપ એ મોતનું કારણ હોઈ શકે છે। આ રિપોર્ટમાં હાલ આટલું જ। ગુજરાતના તમામ મહત્ત્વના સમાચાર માટે ગુજરાત તક જોતા રહો। ધન્યવાદ।